સ્વાગત છે આપણું સૂર્ય કિચનમાં। આજે આપણે બનાવશું મેંગો કસ્ટર્ડ। તો એના માટે લીધું છે દૂધ અડધો લીટર, 2 કેરી સુધારેલી લીધી છે, કસ્ટર્ડ પાવડર 2 ચમચી લીધો છે, એપલના ટુકડા લીધા છે, કેળાના ટુકડા લીધા છે અને 2 ચમચી ખાંડ લીધી છે, એલચીનો ભૂકો લીધો છે અને કતરણ બદામની। તો સૌથી પહેલાં આપણે આમાં કસ્ટર્ડ પાવડરમાં થોડુંક દૂધ નાખી અને એને એકદમ હલાવી નાખશું, એટલે એમાં ગાંઠા ન રહે। હવે આપણે આ દૂધને ઉકાળી નાખશું, 2 ઉભરા આવે એટલું। દૂધ આપણું ઉકળે છે। હવે આપણે કેરીના ટુકડાને ક્રશ કરી લઈશું। દૂધ ઉકળે ત્યાં સુધી થોડુંક પાણી નાખશું, એટલે ગાંઠા ન રહે। હવે આપણું દૂધ પણ ઉકળી ગયું છે, એને 2 ઉભરા આવી ગયા છે। હવે આપણે કસ્ટર્ડ જે દૂધમાં ઉગાડ્યો તો એ નાખી દઈશું। હવે કસ્ટર્ડ નાખી દીધો છે। હવે આપણે ખાંડ 2 ચમચી નાખશું। દૂધ આપણું ઘાટું થઈ રહ્યું છે। હવે દૂધને ઠંડુ પડવા દઈશું। મેંગો પણ આપણે આ રીતના ક્રશ કરી લીધો છે। આ રીતના કેરી ટુકડાને આપણે ક્રશ કરી લીધી છે। હવે આપણે દૂધને ઠંડુ પડવા મૂકી દઈશું 1 કલાક માટે। હવે આપણું આ દૂધ ઠંડુ થઈ ગયું છે, તો એમાં એલચીનો પાવડર નાખશું આપણે। હવે આ જે મેંગો ક્રશ કર્યો છે એ નાખી દઈશું। હવે આપણે કચોરામાં સર્વ કરશું।